धोरण 12 विषय संस्कृत पद्य विभाग की अंदर पद्य पाठ 6 ना प्रश्नों स्वाध्याय लेखन साथे साथे पद्य पाठ 5 ना प्रश्नों पुनरावर्तन लईने हूँ सतीश पंडित आ वीडियो में आप सर्वे विद्यार्थियों समक्ष उपस्थित थयो छु। विद्यार्थियों पद्य पाठ 6 प्रणमामि मुदा हूँ आनंद थी प्रणाम करू छु ते देवी सरस्वती नी उपासना सुंदर पद्य काव्य हतु जेना बे वीडियो मैं बनावी ने आपनी समक्ष प्रस्तुत कर्या छे अने मने विश्वास छे के आ वीडियो तमे सारी रीते सांभळ्या हशे अने आ पद्यपाठ तमे सारी रीते समझी सक्या हशो। तो हवे आ वीडियो नी अंदर तेना स्वाध्यायना प्रश्नों जोईशुं जेनी अंदर सर्वप्रथम केटलाक वाक्यांश छे विकल्पो छे ते विकल्पो जोईए। 5 विकल्पो स्वाध्यायनी अंदर आपवामां आव्या छे। प्रथम छे देवराज प्रणुदाका। देवराज कोने प्रणाम करे छे? तो अहीं एमसीक्यू टाइपना प्रश्नों छे विद्यार्थीओ, एवा थोड़ा प्रश्नों आपेला छे। तेनी अंदर प्रथम प्रश्न छे देवराज प्रणुता का के देवराज जे छे इंद्र ते कोने प्रणाम करे छे? तो अहीं केटलाक ऑप्शन आपवामां आवेला छे शारदा उमा पार्वती के माता बराबर ए बी सी डी क्रम में। तो देवराज कोने प्रणाम करे छे? तो आपणे जोयुं के देवराज इंद्र जे छे तेओ माता शारदा अर्थात सरस्वती माता ने प्रणाम करी रह्या छे कि जारे कुंभकर्णए ब्रह्माजी पासे वरदान में इंद्रासन मेळवानी इच्छा व्यक्त करी अने कुंभकर्ण आ प्रकारनी इच्छा व्यक्त करवानो छे एवा समाचार जारे देवराज इंद्र ने मळ्या तो तेओ गभरावी गया कि ब्रह्माजी पासेथी मारो देवराज इंद्र एटले विचारे छे कि मारू जे इंद्रासन छे ते कुंभकर्णनी पासे जतो रहे तो हूँ इंद्रासन वगरनो थईश। एक एवो विचार छे अने बीजो विचार छे कि मारू इंद्रासन जतो रहे तो भले जतो रहे परंतु कुंभकर्ण के पर्वत जेवो आकार तेनो अने तेनु भोजन पण घणु वधारे तो तेने देवराज इंद्रनु आसन अर्थात मारू आसन मळी जाए तो समस्त पृथ्वी जे छे भूमंडळ जे छे तेमा एक अफरातफरीनो माहौल थई जाए तेवो विचार करीने तेओ अर्थात देवराज इंद्र सरस्वतीना शरणे गया हता। तो देवराज प्रणुता कहा तो तेनो जवाब आवशे शारदा। હવે બીજો પ્રશ્ન આપવામાં આવ્યો છે એમસીક્યુ નો સરસ્વતી ઇત્યાસ અર્થ કહ સરસ્વતી ઇતિહી અન્ય અર્થ કહ સરસ્વતીનો અન્ય અર્થ કયો છે? તો તેના ઓપ્શનની અંદર જોઈએ આપણે જલમ નદી સાગર અને સરોવર તો તેનો જવાબ આવશે નદી કે સરસ્વતીનો જે બીજો અર્થ જે છે અન્ય અર્થ સરસ્વતી આ જે શબ્દ છે તેનો અન્ય અર્થ ઇતિ અન્ય અર્થ તો બીજા અર્થમાં જવાબ આવશે નદી કે સરસ્વતી વિદ્યાના દેવી છે આપણે વિદ્યાની ઉપાસના કરીએ તો માં સરસ્વતીના આશીર્વાદ મેળવીએ છીએ સાથે સાથે સરસ્વતી એક નદી પણ છે
जे भारत वर्षनी अंदर उत्तर भारतनी अंदर विराजमान छे अने अत्यारे तेओ कहेवाय छे के जमीननी ऊपर नहीं परंतु जमीननी अंदर थी वही रही छे तेओ मानवामां आवी रह्यु छे। साथे त्रीजो एमसीक्यू आपणे जोईशुं, किद्रसम यशः अपेक्षितम, केवा यशनी अपेक्षा छे। तेना ऑप्शन नी अंदर छे कृष्णम, पीतम, रक्तम अने धवलम, केवा यशनी अपेक्षा छे? तो निर्मल श्वेत यशनी अपेक्षा छे। जवाब आवशे धवलम। किद्रसम यशः अपेक्षितः, किद्रसम यशः अपेक्षितम्। तो जवाब आवशे तेनो धवलम। धवलम अर्थात श्वेत निर्मल यश। चौथो प्रश्न छे एमसीक्यू नो, भवपोट समम किमह। भवपोट समम एटले संसार रूपी सागर थी पार उतारनार वस्तु। अहीं संसार रूपी सागर थी कोण पार उतारे छे तेनी वात नथी, परंतु संसार रूपी सागर सेना थी? तो चरण कमळ थी। चरण कमळ नी वात आवे छे। जवाब आवशे पाद युगम। पांचमो प्रश्न जोईए, भव तुष्टि प्रदाका देवी प्रोक्ता, संसार रूपी सागर थी कई देवी पार लगावे छे? काहा देवी ही प्रोक्ता, कई देवी जे छे जे संसार रूपी सागर थी आपने पार उतारे छे? तो आपणे माँ सरस्वती नी आराधना करिए, ज्ञान थी युक्त देवी, तो अनेक सारा विचारों आवे अने सारा विचार करनार व्यक्ति हमेशा सद्गुणी सज्जन बनी रहे छे। तो तेवी देवी माँ सरस्वती नी वात करवामां आवी छे। तो जवाब आवशे अहीं शारदा, भवतुष्टि प्रदाका देवी प्रोक्ता, संसार रूपी सागर थी कई देवी पार लगावे छे? शारदा जवाब आवशे अर्थात माँ सरस्वती। હવે કેટલાક પ્રશ્નો છે તેના સંસ્કૃતમાં જવાબ લખવાના છે। કુંભકર્ણ કિમ પ્રાપ્તુમ અયતત, અર્થાત કુંભકર્ણ શેની ઈચ્છા ધરાવે છે, કઈ વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છા ધરાવે છે? તો કુંભકર્ણ દૈત્ય દેવરાજ્યસ્ય ઇન્દ્રસ્ય ઇન્દ્રાસનમ પ્રાપ્તુમ અવદત, અર્થાત કુંભકર્ણ જે છે તે દેવરાજ ઇન્દ્રનું ઇન્દ્રાસન શેની ઈચ્છા ધરાવે છે? દેવરાજ ઇન્દ્રસ્ય આસનમ, દેવરાજ ઇન્દ્રનું ઇન્દ્રાસન અર્થાત ઇન્દ્રાસનમ, ઇન્દ્રાસનમ તેની ઈચ્છા ધરાવી રહ્યો છે? ઇન્દ્રાસનની ઈચ્છા ધરાવી રહ્યા છે કુંભકર્ણ કે મને ઇન્દ્રાસનની પ્રાપ્તિ થઈ જાય। કુંભકર્ણેન બીજો પ્રશ્ન છે, કુંભકર્ણેન ઇન્દ્રાસનસ્ય સ્થાને કિમ યાચિતમ, કુંભકર્ણએ ઇન્દ્રાસનની સ્થાનમાં જગ્યામાં શેની યાચના કરી, શેની પ્રાર્થના કરી વરદાન મેળવવા માટે? તો તેનો જવાબ આવશે કુંભકર્ણસ્ય ઇન્દ્રાસનસ્ય સ્થાનમ ઇન્દ્રાસનમ યાચનમ, કે કુંભકર્ણએ નિંદ્રાસન, કે મને નિંદ્રાસન મળી જાય,
तेनी याचना करी कुंभकर्णेन इंद्रासनस्य स्थानं निंद्रासने याचितम्। अगरनो प्रश्न छे का देवी वरदा सुखदा प्रोक्ता कई देवी सुख अने संपत्ति नु वरदान आपी सके छे तो जगदीश्वरी देवी सरस्वती वरदा सुखता प्रोक्ता माँ सरस्वती तेवा वरदान आपे छे। આગળનો પ્રશ્ન છે કવિ કિદ્રશમ યશ આચતે કવિ કેવા યશની પ્રાપ્તિ માટે યાચના કરે છે તો કવિ વિમલમ ધવલમ ચ યશમ યાચતે કવિ નિર્મળ શ્વેત યશની માંગણી કરી રહ્યા છે। ભવ ઇત્યસ્ય બીજો એક પ્રશ્ન છે ભવ ભવ ઇત્યસ્ય કિમ દ્વયમ અર્થમ પ્રોક્તમ ભવ શબ્દના બે અર્થ કયા અહીં ભવ શબ્દ આપવામાં આવ્યો છે ભવ પદ આપવામાં આવ્યો છે તેના બે અર્થ કયા એમ કહેવામાં આવ્યું છે તો તેના બે અર્થ છે ભવના એક ભવ એટલે સંસાર અર્થાત જગતને અને બીજો ભવ અર્થાત શિવ અર્થાત શંકરને સંતોષ આપનારા તેનો જવાબ આ પ્રમાણે થશે દેવી શારદા ભવ ભૂતિ કરે અર્થાત સંસાર સાગરે સમૃદ્ધિ પરા અસ્તિ ચ ભવ તુષ્ટિ પ્રદે અર્થાત સ્વભર્તારમ શંકરમ સંતોષ યચ્છતિ સ્મ ભવ દ્વિયમ અર્થમ પ્રોક્તમ તો આ પ્રકારે ભવના બે અર્થ થયા। સસંદર્ભ સમજાવો અને સમીક્ષાત્મક નોંધ મેં પદ્યપાઠની સાથે પ્રસ્તુત કરી દીધી હતી તો અહીં આપણે પદ્યપાઠ 6ના પ્રશ્નો પહેલાં જોયા અને સાથે સાથે પદ્યપાઠ 6ના બે વિડીયો પણ આપની સમક્ષ ઉપસ્થિત કર્યા। મને વિશ્વાસ છે કે હવે પ્રણમામી મુદા નામનો જે પદ્યપાઠ છે તે તમે સર્વે વિદ્યાર્થીઓ સારી રીતે સમજી શક્યા હશો। હવે યક્ષ યુધિષ્ઠિરના કેટલાક પ્રશ્નોનું પુનરાવર્તન કરીએ તેની અંદર કેટલાક એમસીક્યુ છે તે આપણે જોઈએ। પ્રથમ એમસીક્યુ છે યથા જ્ઞાનમ તે પ્રશ્નાન પ્રતિવક્ષામી હું પોતાની બુદ્ધિશક્તિ પ્રમાણે ઉત્તરો આપીશ આ વાક્ય કોણે કહ્યું તો આપણે યક્ષ યુધિષ્ઠિર સંવાદમાં વિદ્યાર્થીઓ જોયું હતું કે યક્ષ અને યુધિષ્ઠિરનો સંવાદ ચાલી રહ્યો હતો અને તેમાં યક્ષના પ્રશ્નોના ઉત્તરો યુધિષ્ઠિરે આપ્યા હતા તો અહીં જવાબ આવશે યથા પ્રજ્ઞમ તે પ્રશ્નાત પ્રતિવક્ષામી અર્થાત હું પોતાની બુદ્ધિશક્તિ પ્રમાણે પ્રશ્નોના ઉત્તર આપીશ તે યુધિષ્ઠિર બોલ્યા હતા તો જવાબ જે છે અહીં ઓપ્શન સીમાં આપવામાં આવેલો છે પરીક્ષામાં પરિવર્તન થઈને એ બી સી ડી ગમે તેમાં પૂછાઈ શકે તો દરેકે પ્રશ્નોના જવાબ તૈયાર કરવા અને તમારી સંદર્ભ પુસ્તિકામાં એ બી સીમાં આપવામાં આવ્યું છે એવું યાદ નહીં કરવું ઘણા વિદ્યાર્થીઓ જોવામાં આવ્યા છે ઓપ્શન યાદ કરી લે કે આનો સી જવાબ આવે આનો બી જવાબ આવે એ ચાલી શકે નહીં તો એ જવાબ આવશે યુધિષ્ઠિર। ત્યારબાદ બીજો એક મહત્વપૂર્ણ પ્રશ્ન છે ધન સંપત્તિમાં ઉત્તમ શું છે ધન સંપત્તિમાં ઉત્તમ શું છે ધન સંપત્તિમાં ઉત્તમ શું છે તો તેનો જવાબ આવશે જ્ઞાન। જ્ઞાન જે છે તે ધન સંપત્તિમાં ઉત્તમ વસ્તુ માનવામાં આવે છે। આગળનો પ્રશ્ન જોઈશું તૃણથી વધારે વધનારું શું છે તૃણ એટલે કે ઘાસ ઘાસથી વધારે ઉગનારી વસ્તુ કઈ તો તેનો જવાબ આવશે ચિંતા। ચિંતા જે છે તે ઘાસ કરતાં પણ વધારે ઉગી નીકળે છે। ત્યારબાદનો પ્રશ્ન છે યુધિષ્ઠિર સર્વપ્રથમ કોને જીવિત કરવાનું કહે છે તો યુધિષ્ઠિર જે છે તે દયાવાન છે જ્યારે યક્ષએ તેના દરેક ભાઈઓને બેહોશ કરી નાખ્યા હતા
અને એક ક્ષણે યુધિષ્ઠિરે જવાબ આપ્યા ત્યારે યક્ષએ કહ્યું કે તમારા આ ચાર ભાઈઓમાંથી કોઈ એક જીવતો થાય ત્યારે તે કહે છે કે મારી બે માતાઓ હતી, એક માદરી જે હવે જીવિત નથી અને બીજી કુંતી માતા, તે હવે જીવિત છે. તો માદરીને કુંતી માતાએ વચન આપ્યું હતું કે તારા પુત્રોનું હંમેશા ધ્યાન રાખવામાં આવશે અને હું કુંતી પુત્ર જીવિત છું, તો માદરી પુત્ર પણ એક પુત્ર જીવિત થવો જોઈએ. તો સૌથી નાનો જે છે તે નકુલ, તે જીવિત થાય. તો જવાબ કયો આવશે? નકુલ. યુધિષ્ઠિરે સૌપ્રથમ નકુલને જીવિત કરવાનું કહ્યું. ત્યાર પછીનો પ્રશ્ન છે, ખાતઃ ઉચ્ચતર ક અસ્થિ, આકાશથી પણ વિશાળ હૃદયના કોણ છે? તો જવાબ આવશે પિતા. પિતાનું હૃદય આકાશ કરતાં પણ ઊંચો પોતાના પુત્રો માટે હોય છે. પ્રવસને મિત્રમ ક અસ્થિ, પ્રવાસ સમયનો મિત્ર કોણ છે? તો તેનો જવાબ આવશે કે પ્રવાસ સમયનો મિત્ર જે છે તે સંઘ છે, અર્થાત સાર્થ. આગળનો પ્રશ્ન છે, કહ અધિકમ જયતિ, વધારે કોનો કોની વિજય થાય છે? તો વિમૃષિત કાર્ય કરતા જે વિચારપૂર્વકનું કાર્ય કરે છે તેનો હંમેશા વિજય થાય છે. અને અંતિમ પ્રશ્ન છે, યુધિષ્ઠિરસ્ય મતે પરોહ ધર્મ ક અસ્તિ, યુધિષ્ઠિરના મતે શ્રેષ્ઠ ધર્મ કયો છે? તો જવાબ આવશે આનુશસ્યમ, અર્થાત અનુકંપા, અર્થાત દયા. દયા જ શ્રેષ્ઠ ધર્મ છે. ત્યાર પછી મહત્વપૂર્ણ પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર આપો. તેનો પ્રથમ પ્રશ્ન છે, સુખાનામ ઉત્તમમ કિમ સ્યાત, સુખમાં સૌથી વધારે ઉત્તમ કઈ વસ્તુ છે? તો તેનો જવાબ આવશે સુખાનામ તુષ્ટિ ઉત્તમાહ, તો સુખમાં સૌથી વધારે ઉત્તમ જે છે તે છે તુષ્ટિ, એટલે કે સંતોષ. સંતોષ સૌથી મોટું સુખ ગણવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, દાક્ષ્યમ કેશાનામ ઉત્તમમ, સુખી કે સૌભાગ્યશાળી મનુષ્યોમાં ઉત્તમ કઈ વસ્તુ? દાસ્યમ ઉત્તમમ કિમ, સુખી કે સૌભાગ્યશાળી મનુષ્યોમાં ઉત્તમ કઈ વસ્તુ છે? તો તેનો જવાબ આવશે ધન્યાનામ દાક્ષ્યમમ ઉત્તમ, સુખી કે સૌભાગ્યશાળી મનુષ્યોમાં ઉત્તમ છે દક્ષતા, અર્થાત કુશળતા. જેની પાસે કુશળતા હોય તે દરેક કાર્ય બહુ સારી રીતે કરી શકતો હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આતુરસ્ય કમ મિત્રમ, રોગી કે બીમાર માણસનો મિત્ર કોણ? તો તેનો જવાબ આવશે ભીષક આતુરસ્ય મિત્રમ અસ્તિ, વૈદ્ય કે ડૉક્ટર જે છે અર્થાત ચિકિત્સક છે તે બીમાર માણસનો મિત્ર ગણવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કહ ગતિમ લભતે, સદગતિ કોણ પ્રાપ્ત કરે છે? સદગતિની વાત કરવામાં આવી છે. તેનો જવાબ આવશે ધર્મરતઃ જન ગતિ લભતે, ધર્મમાં પરાયણ વ્યક્તિ સદગતિ પ્રાપ્ત કરે છે. આગળનો પ્રશ્ન છે, બહુ મિત્રકર કિમ લભતે, જે ઘણા બધાને મિત્ર બનાવે છે તે શું પ્રાપ્ત કરે છે? જવાબ આવશે બહુ મિત્રકર સુખ લભતે, જે ઘણા બધાને મિત્ર બનાવે તે સુખની પ્રાપ્તિ કરતો હોય છે. તૃણાત બહુતર કિમ અસ્તિ, અર્થાત તણખલું અર્થાત ઘાસ કરતાં વધારે ઉગનારી કઈ વસ્તુ છે? તો જવાબ આવશે તૃણાત બહુતરમ ચિંતામ અસ્તિ, ઘાસ કરતાં વધારે ઉગનારી વસ્તુ ચિંતા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગૃહે સત મિત્રમ કમ અસ્તિ, ઘરમાં રહેલાનો મિત્ર કોણ છે? જવાબ આવશે ગૃહે સત મિત્રમ ભાર્યામ અસ્તિ, ઘરમાં રહેલાનો મિત્ર છે પત્ની. અને અંતિમ પ્રશ્ન છે, લાભાનામ ઉત્તમમ કિમ સ્યાત, લાભોમાં સર્વોત્તમ કોને માનવામાં આવેલું છે? તો આરોગ્યમ લાભાનામ ઉત્તમ, આરોગ્યને લાભોમાં ઉત્તમ માનવામાં આવેલું છે. એટલામાં તો ગુજરાતીમાં કહેવત છે કે પહેલું સુખતે જાતે નર્યા.
ત્યાર પછી કેટલાક ગુજરાતી ભાષામાં ઉત્તરોના પ્રશ્નો છે. ગુજરાતી ભાષામાં નિમ્નલિખિત પ્રશ્નના ઉત્તરો લખો. તો યક્ષે અન્ય ચાર પાંડવોને શા માટે અચેતન કરી દીધા હતા? તો અન્ય ચાર પાંડવોએ યક્ષના પ્રશ્નના ઉત્તર ન આપ્યા અને તેઓ સરોવરનું પાણી વગર આજ્ઞાએ પીવા માટે ગયા ત્યારે તેઓ અચેત થઈ ગઈને જમીન ઉપર પડી ગયા હતા. ભૂમિથી ભારે અને આકાશથી ઊંચું કોણ છે? તો માતા ભૂમિથી ભારે છે અને પિતા આકાશથી ઊંચા છે. ત્યારબાદ પછીનો પ્રશ્ન છે, પ્રવાસી અને ગૃહસ્થી જણોનો મિત્ર કોણ છે? તો પ્રવાસીનો મિત્ર સંઘ છે અને ઘરમાં રહેલાનો મિત્ર પત્ની છે. પ્રિય વચન બોલનાર શું પ્રાપ્ત કરે છે? પ્રિય વચન બોલનાર સૌનો પ્રિય બને છે અને સર્વ લોકોનો સ્નેહ પ્રાપ્ત કરે છે. યક્ષ બધા ભાઈઓને શા માટે જીવિત કરે છે? તો યક્ષ અને યુધિષ્ઠિરના સંવાદમાં અંતે યુધિષ્ઠિરના ઉત્તરોથી પ્રસન્ન થયેલા તથા તેના કોઈ એક ભાઈને સચેતન કરવાની વાતમાંથી યુધિષ્ઠિરે સૌથી નાના ભાઈને જીવિત કરો તેમ કહ્યું. આ જવાબ સાંભળીને યક્ષ પ્રસન્ન થયા અને તેણે યુધિષ્ઠિરના સર્વે ભાઈઓને જીવિત કરવાનો નિશ્ચય કર્યો. યુધિષ્ઠિરને પાણી પીતા કોણ રોકે છે? તો અદ્રશ્ય રહેલો કોઈ યક્ષ યુધિષ્ઠિરને પાણી પીતા રોકે છે. અને અંતિમ પ્રશ્ન છે, પવન કરતાં વધુ ઝડપી શું છે? તો મન પવન કરતાં પણ અત્યંત ઝડપી છે, તે ક્યાંયનું ક્યાંય ચાલી જાય. વિદ્યાર્થીઓ, પદ્યપાઠ 6ના સ્વાધ્યાયના પ્રશ્નોની અહીં આ વિડીયોમાં મેં સમીક્ષા પ્રસ્તુત કરી, સાથે પુનરાવર્તનની અંદર પદ્યપાઠ 5ના પ્રશ્નોના જવાબની પણ પુનઃ સમીક્ષા પ્રસ્તુત કરી. હવે વિદ્યાર્થીઓ, અભ્યાસક્રમ અત્યાર સુધીનો પૂર્ણ થયેલો છે એટલે આગળના વિડીયોની અંદર હું કેટલાક પદ્યપાઠ અને કેટલાક ગદ્યપાઠોના પ્રશ્નોત્તર લઈને સ્વાધ્યાયની સમીક્ષા લઈને આપની સમક્ષ અન્ય વિડીયોમાં ઉપસ્થિત થતો રહીશ. દરેક વિદ્યાર્થીઓ સંસ્કૃત વિષયના પ્રશ્નો અભ્યાસક્રમ જે છે તેની અંદરથી ખૂબ સારી રીતે વાંચે અને બીજી વસ્તુ કે સંસ્કૃતનું ભાષાંતર પણ તૈયાર કરે અને દરેક વિષયનું સારી રીતે વાંચન કરતા રહે. હું આ વિડીયોમાંથી આપ સર્વેની રજા લઉં છું. જય સ્વામિનારાયણ.